હેલો ફ્રેન્ડ્સ, તમે અમારી ચેનલને પહેલી વખત જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાર બાજુમાં બેલ આવશે, તેના પર ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે અને સવારે 8 વાગે અમારા ડેઈલી વિડીયોની તમને માહિતી મળશે. કેમ છો મારા ગુજરાતીવાળા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ છો ને મજામાં જ રહેવાનું. તો આજે જોવાનું આપણે ગુજરાતના વિવિધ ક્ષેત્રે પ્રતિભાવ વિશેની માહિતી. તો મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વખત આવ્યો, નીચે એક લાલ બટન છે સબસ્ક્રાઈબ કરવાનું, સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં નાનો તક બેલ છે, તેના પર ક્લિક કરશો. ડેઈલી અમારા આવનારી વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા ટિંગ દ્વારા અવાજ આવશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. ગુજરાતના વિવિધ ક્ષેત્રે પ્રતિભાવો વિશેની માહિતી. તેમજ ચિત્રકામો વિશે. તો ચિત્રકાર કોણ હતો? રવિશંકર રાવળ ચિત્રકાર હતા. રવિશંકર રાવળનો જન્મ ભાવનગરમાં થયો હતો. રવિશંકરને કલાગુરુની પદવી પણ મળેલી છે. રવિશંકર રાવળને બચ્ચુભાઈ રાવળ સાથે મળીને કુમાર મેગેઝિનની શરૂઆત કરી હતી. રવિશંકર રાવળે બોમ્બે આર્ટ્સ ઓફ સોસાયટીનો સુવર્ણચંદ્રક તથા રણજીતરાવ સુવર્ણચંદ્રક પણ મળેલો છે. કોને? રવિશંકર રાવળને. રવિશંકર રાવળને બોરીવાળાના બાબા તરીકે પણ ઓળખવામાં આવે છે. બોરીવાળાના બાબા તરીકે પણ તેમને ઓળખવામાં આવે છે. રવિશંકર રાવળ સારા ચિત્રકાર હતા. ત્યાર પછી સોમાલાલ શાહ વિશેની માહિતી આપણે. એ સોમાલાલ શાહ પક્ષીઓના ચિત્રોના નિષ્ણાત હતા. કેવા? પક્ષીઓના ચિત્રોના નિષ્ણાત હતા. તેઓ આલ્ફ્રેડ હાઈસ્કૂલના ચિત્ર શિક્ષક તરીકે તથા ભાત ગતિ લોક જીવનને પોતાના ચિત્રમાં વ્યક્ત કર્યું હતું. ત્યાર પછી કનુભાઈ દેસાઈ. કનુભાઈ દેસાઈએ દાંડી યાત્રાની ચિત્રલેખન કરીને તેમના આલ્બમ બનાવવાનું ચિત્રકામ કર્યા હતા. કનુભાઈ દેસાઈએ દાંડી યાત્રા 1930માં પણ ભાગ લીધો હતો. ભૂપેન્દ્ર ખખ્ખરનો જન્મ મુંબઈમાં થયો હતો. નવજીવન ચિત્રશૈલીના આવિષ્કાર કરીને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરી છે. ભારતના પ્રથમ ત્રિનાલ્યમાં તેમની કૃતિઓ દર્શાવાય છે. ત્યાર પછી બંસીલાલ વર્મા ચકોર તરીકે પણ ઓળખવામાં આવે છે. ચકોર તરીકે કોને ઓળખવામાં આવે છે? એ રીતના ઘણી વખત સવાલ પૂછે છે સાહિત્યની અંદર. તો બંસીલાલ વર્મા. કોણ? બંસીલાલ વર્મા. એવી રીતના પણ પૂછી શકે સવાલ કે બંસીલાલ વર્માને કયા નામથી ઓળખવામાં આવે છે? તો 2-3 ઓપ્શન આપ્યા હોય તો જવાબ શું હશે? ચકોર. બંસીલાલ વર્માનો જન્મ ચોટીલા, મહેસાણામાં થયો હતો. તેઓ ચકોરના ઉપનામથી પણ જાણીતા છે. તેઓ કાર્ટૂનો દોરવામાં માહિર હતા. તેઓ પ્રસિદ્ધ ચિત્રકાર પણ હતા. હજુ આપણે ચંદ્ર ત્રિવેદી રાયજી. ચંદ્ર ત્રિવેદીનું જન્મસ્થળ ભાવનગરમાં છે. તેઓ રાયજીના ઉપનામથી પણ જાણીતા છે. તેમનું સૌથી મોટું પ્રધાન ચિત્રકલા ક્ષેત્રે હતું. તે ચિત્ર વાર્તા તરીકે પણ છે. ગુજરાત સમાચારના ગઝલમાં ઝગમગ બાલ સાહિત્યમાં ચિત્રવાર્તા તેમની આપેલી છે. કેને? ઝગમગની. ગુજરાત સમાચારમાં શનિવારે જે પૂર્તિ આવે છે ઝગમગની, તેમાં પણ તેમના ચિત્રવાર્તાઓ આવે છે. ખોડીદાસ પરમારનો જન્મ ભાવનગરમાં થયો હતો. ક્યાં જન્મ થયો હતો? ખોડીદાસ પરમારનો જન્મ ભાવનગરમાં થયો હતો. સિદ્ધ હસ્તક કલાકાર, લોકશૈલીના ખ્યાત ચિત્રકાર હતા તે. પિરાજી સાગરનો જન્મ અમદાવાદમાં થયો હતો. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા ચિત્રકાર છે. કોણ? પિરાજી સાગર. ચિત્રકાર ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન લલિત કલા અકાદમીના રાષ્ટ્રીય પારિતોષિક મળ્યો છે. કોણ? પિરાજી સાગરાને. 9 નંબર, રાજા રવિ વર્મા. કોણ? રાજા રવિ વર્મા વિશે માહિતી કરી કે રાજા રવિ વર્માના ચિત્રનો સંગ્રહ વડોદરામાં થયો છે. ક્યાં છે સંગ્રહાલય? ક્યાં છે? વડોદરાની અંદર. રાજા રવિ વર્માનો જીવન પરથી હિન્દીમાં રંગરસિયા ફિલ્મ પણ બની ગઈ છે. કઈ ફિલ્મ બની છે?
રંગનસિયા ફિલ્મ બની ગઈ છે કોનો રાજા રવિ વર્માના નામથી। 10 નંબર બાલકૃષ્ણ પટેલ પારંપરિક ચિત્રમાં શૈલીનું સર્જન કરનાર ગુજરાતના અગ્રણીય અને અમૃત ચિત્રકાર છે કોણ? બાલકૃષ્ણ પટેલ। 11 નંબર રવિશંકર રસિકલાલ પરેખ કોણ? રસિકલાલ પરેખ અગ્રણીય ચિત્રકાર ઉપરાંત ચિત્ર શિક્ષક પણ હતા। અમદાવાદની શેઠ સી એન કોલેજમાં ઓફ ફાઇનલમાં આર્ટ્સમાં તેમણે સ્થાપના કરી છે। તો મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો। ખુશ રહો મિત્રો, આ સાફ સફાઈ રાખવી, સ્વચ્છ ભારત, જય હિન્દ, વંદે માતરમ, ટાટા, બાય બાય।